ઓનલાઈન પ્લેટફોર્મની અંદર આપ સૌનું સ્વાગત છે। આજે આપણે શીખવાના છીએ iOS ની એપ્લિકેશન કઈ રીતે બનાવવી એ વસ્તુ, અને આના માટે આવી ગયા છે હું અને મારો મિત્ર ભગો તમારા માટે નવો વિડિયો લઈને, iOS એપ્લિકેશન ડેવલપમેન્ટ માસ્ટર સિરીઝ નો નવો વિડિયો લઈને, કે જેની અંદર આપણે શીખવાના છીએ એપ્લિકેશન નાનકડી કેવી રીતે બનાવવી એ, અને સાથે સાથે એપ્લિકેશનના અમુક ફંડા। હવે સૌથી પહેલા આપણે ચાલુ કરીશું Xcode કે જે આઈડીઈ છે, અને એની અંદર સિલેક્ટ કરવાનું છે ક્રિએટ ન્યૂ Xcode પ્રોજેક્ટ। એની અંદર તમને અલગ અલગ સેગમેન્ટ મળશે, જેમ કે iOS, macOS, watchOS, tvOS એક્સેટ્રા। એમાંથી આપણે સિલેક્ટ કરવાનું છે iOS, અને એની અંદર પણ સ્પેસિફિકલી એપ્લિકેશન। તો સાહેબ આ macOS, tvOS, iOS આ બધું શું છે? જો બગા ઈ મેં તને પહેલા જ શીખવાડી દીધું છે કે watchOS શેના માટે યુઝ થાય, macOS શેના માટે યુઝ થાય, એપ્લિકેશન શેના માટે યુઝ થાય। જો હજુય તારું ધ્યાન ન હોય તો આપણે વિડિયો મૂકેલો છે ચેનલની અંદર, પહેલો વિડિયો છે iOS એપ્લિકેશન ડેવલપમેન્ટ નો, કે જેની અંદર હું Xcode ની ટૂર કરાવું છું તમને। નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક પણ મૂકી દઈશ, જેથી કરીને તમે ત્યાંથી રિફર કરી શકો। આ વિડિયો જોઈ લેજે પાછો ફરી એકવાર, એટલે તને રિકોલ થઈ જાય। Xcode માં આપણે લેવાનું છે એપ્લિકેશન, અને ત્યાર પછી આવશે એક નેક્સ્ટ સ્ક્રીન કે જેની અંદર આપણે એપ્લિકેશન નું નામ આપીશું। તો આપણે આપી દઈએ છે first_application। ત્યાર પછી સિલેક્ટ કરવાની છે તમારી ટીમ, કે જેની અંદર તમારું ઇન કેસ એપલ આઈડી હોય તો એપલ આઈડી નાખવાનું છે, ન હોય તો ઇટ્સ ઓકે। ત્યાર પછી આવે છે બંડલ આઇડેન્ટિફાયર। બંડલ એટલે બીજું કાંઈ નહીં, તમારી એપ્લિકેશન એક પેકેજના ફોર્મમાં સ્ટોર થાય અને બંડલ આઈડી કહેવાય। ત્યાર પછી સિલેક્ટ કરવાની છે લેંગ્વેજ। લેંગ્વેજ આપણે ઓલવેઝ લઈશું સ્વિફ્ટ। આફ્ટર ધેટ બીજો એક કોન્સેપ્ટ છે ડિઝાઇનિંગ માટે સ્વિફ્ટ UI, અને સાથે સાથે સ્ટોરીબોર્ડ। તો અત્યારે આપણે લઈશું સ્ટોરીબોર્ડ। આટલું કરી નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે, એટલે તમને પ્રોજેક્ટ કઈ જગ્યાએ સેવ કરવો એ લોકેશન પૂછશે। લોકેશન આપી દેશો એટલે પ્રોજેક્ટ ત્યાં સેવ થઈ જશે। ઉપર સ્ક્રીનમાં તમે જોઈ શકશો એ વસ્તુ। આફ્ટર ધેટ પ્રોજેક્ટ આખો ઓપન થશે, એટલે કંઈક આ રીતનો વ્યૂ આવશે, કે જેની અંદર પહેલી સેટિંગ્સ ફાઇલ છે, કે જેમાં iOS નું વર્ઝન સિલેક્ટ કરવાનું છે, અને આઇકન્સ ને નાની મોટી ઘણી બધી વસ્તુ છે સેટિંગ્સ કરવાના હોય છે। ઈ જેમ જેમ આપણે આગળ વધતા જઈશું તેમ તેમ હું તમને બતાવતો જઈશ કે કયા એપ્લિકેશન મતલબ કયા ફેઝ નો શું યુઝ છે। આફ્ટર ધેટ અહીંયા તમને દેખાતું હશે મેઇન ફાઇલ। મેઇન ફાઇલ ની અંદર આ જે વ્યૂ છે એ છે ડિઝાઇનિંગ ફાઇલ નો। તમારી સામે આવે છે એક વ્યૂ કંટ્રોલર ની ફાઇલ, કે જેની અંદર આપણે એક્ચ્યુઅલ કોડિંગ કરવાનું છે। ડિઝાઇનિંગ ઓલવેઝ સ્ટોરીબોર્ડ માં થશે, કોડિંગ ઓલવેઝ પર્ટિક્યુલર ફાઇલ ની અંદર થશે। આફ્ટર ધેટ આવે છે એપ ડેલિગેટ। આ ફાઇલ જો વ્યૂ કંટ્રોલર ની ફાઇલ છે, જેટલી તમારી પ્રોજેક્ટ ની ડિઝાઇનિંગ ફાઇલ બનશે એટલી ફાઇલ બનશે, પણ એપ ડેલિગેટ ફાઇલ એક જ બનશે। એપ ડેલિગેટ ફાઇલ તમારા ફાઇલ પ્રોજેક્ટ ની સેટિંગ્સ ફાઇલ છે। આ સેટિંગ્સ ફાઇલ એટલે જો બગાય સમજાવો। સેટિંગ્સ ફાઇલ એટલે ઇન કેસ આપણે કોઈ વસ્તુ એવી કરવી છે કે જ્યારે એપ્લિકેશન બેકગ્રાઉન્ડમાં જાય ત્યારે કોઈ વસ્તુ પરફોર્મ કરાવી છે, ફોરગ્રાઉન્ડમાં એટલે કે પાછી રન મોડમાં આવે ત્યારે કોઈ વસ્તુ પરફોર્મ કરાવી છે, એપ્લિકેશન લોન્ચ થાય ત્યારે કોઈ વસ્તુ ચેક કરાવી છે, જેમ કે પરમિશન્સ। તો આવા કેસની અંદર આપણે એપ ડેલિગેટ સાથે કંઈક કામ કરવું પડશે। હવે આપણે આવીએ છીએ ફરીથી ડિઝાઇનિંગ ફાઇલની અંદર। ડિઝાઇનિંગ ફાઇલમાં તમને નીચે દેખાતું હશે વ્યૂ, ત્યાં અલગ અલગ ટેબ્લેટ્સ ને આઈફોન ની સાઈઝ આપેલી છે। જે સાઈઝ કરશો એ પ્રમાણે તમારો વ્યૂ થઈ જશે। જેમ કે અત્યારે હું આઈફોન 11 ની સાઈઝ લઉં તો 11 ટેબ્લેટ લઉં છું, તો ટેબ્લેટ ની સાઈઝ નો મારો વ્યૂ થઈ જાય, એટલે ડિઝાઇનિંગ કરવામાં તમને ઈઝી પડે। આફ્ટર ધેટ આપણે અત્યારે રિક્વાયરમેન્ટ છે આઈફોન 14 ની, તો મેં આઈફોન 14 સિલેક્ટ કરેલું છે। સાઈડમાં તમને કર્સર ફરે છે, ત્યાં વ્યૂ ની પ્રોપર્ટીઝ છે, એટલે કે વ્યૂ કંટ્રોલર જે છે આપણું તેની પ્રોપર્ટીઝ છે। સપોઝ મારે કોઈનો કલર ચેન્જ કરવો છે તો કલર નામની પ્રોપર્ટી છે, ઉપર સ્ક્રીનમાં તમે જોઈ શકો છો। આફ્ટર ધેટ સ્ક્રીનની અંદર તમને કલર બદલેલો દેખાય છે। આફ્ટર ધેટ ઉપર તમને પ્લસ ની સાઇન દેખાતી હશે, એ પ્લસ ની સાઇન એટલે કંટ્રોલ્સ ની સાઇન છે। ત્યાં ક્લિક કરશું એટલે આપણને ઘણા બધા અલગ અલગ કંટ્રોલ્સ જોવા મળશે, જેમ કે લેબલ, બટન, સેગમેન્ટ। આમાં ઘણા બધા અલગ અલગ કંટ્રોલ્સ હમણાં જ એડ થયા છે, જેમ કે AR ની કીટ છે, VI ની કીટ છે, સ્ટેપર છે, બટન છે, સ્વિચ છે, સેગમેન્ટ, પિકર, ટેબલ વ્યૂ, આવા અલગ અલગ ઘણા બધા કંટ્રોલ્સ છે કે જે તમને અહીંયા જોવા મળશે। જસ્ટ તમારે શું કરવાનું છે, ડ્રેગ એન્ડ ડ્રોપ, જેથી કરીને તમે વ્યૂ ડિઝાઇન કરી શકશો। ઉપર સ્ક્રીનમાં તમને અલગ અલગ કંટ્રોલ્સ દેખાતા હશે।
હવે ત્યાંથી આપણે લઈએ છીએ એક લેબલ. જસ્ટ જુઓ, તમે સ્ક્રીનમાં જોઈ શકશો કે મેં એક લેબલ ક્લિક કર્યું છે. લેબલ ઉપર સિલેક્ટ કરશું અને એની મેં સાઈઝ વધારી છે. સાઈઝ વધારી અને પર્ટિક્યુલર લેબલ સિલેક્ટ કરશો એટલે સાઈડની અંદર તમને લોકોને દેખાશે એની અલગ અલગ પ્રોપર્ટીઝ. જેમ કે કોઈનો કલર ચેન્જ કરવો છે, કોઈની સાઈઝ ચેન્જ કરવી છે, કોઈના ફોન્ટ ચેન્જ કરવા છે, ફોન્ટની સ્ટાઇલ જેમ કે બોલ્ડ, ઇટાલિક, અંડરલાઇન છે, ફોન્ટના કલર ચેન્જ કરવા છે, તો એ બધી જ વસ્તુ પ્રોપર્ટીમાંથી થઈ શકશે. સાથે સાથે જ આ બધી જ વસ્તુ અચીવ કરી શકીએ આપણે ટેક્સ્ટ થ્રુ પણ, પ્રોપર્ટી થ્રુ પણ. રાઈટ, ઇન કેસ તમારે રન ટાઈમ કોઈ વસ્તુ કરવી છે તો પણ પોસિબલ છે. આપણે લેબલની અંદર લખીએ છીએ વેલકમ ટુ ટેક એકેડેમિક અને એનો કલર ચેન્જ કરીએ છીએ. કલર માટે કલર પ્રોપર્ટી છે, નીચે એની અલાઇનમેન્ટ પ્રોપર્ટી, આવી ઘણી બધી અલગ અલગ પ્રોપર્ટીઝ અવેલેબલ જ છે. આપણે એક એપ્લિકેશન પ્રિપેર કરીએ છીએ કે જેની અંદર એક લેબલ લઈશું ને બે બટન લઈશું. બટનની અંદર એક હાઇડ નું બટન લઈશું ને એક શો નું બટન લઈશું. બટનની ક્લિક ઇવેન્ટ જનરેટ કરશું. હાઇડ ઉપર ક્લિક થાય તો લેબલ છે એ હાઇડ થવું જોઈએ અને શો ઉપર ક્લિક થાય તો લેબલ છે એ શો ઓફ થવું જોઈએ. સો અહીંયા આપણે લેબલ્સના સેટિંગ્સ થઈ ગયા છે. લેબલ આખું આવી ગયું છે. હવે બે બટન લેવાના છે. તો બટન લેવા માટે બટન કંટ્રોલ છે આપણી પાસે અવેલેબલ છે કે જેની અંદર બે બટન લઈશું. નોર્મલ જ બટન લેવાના છે. બટનની અંદર એકનું ટેક્સ્ટ આપીશું આપણે હાઇડ અને એકનું ટેક્સ્ટ આપીશું આપણે શો. સો અત્યારે મેં ટેક્સ્ટ આપી દીધા છે. ઉપર તમને પ્રોપર્ટીઝ અલગ અલગ દેખાતી હશે કે જેની અંદર અલગ અલગ આઇકોન્સ ચેન્જ થાય છે, બટનની સ્ટાઇલ્સ ચેન્જ થાય છે. આ બધી જ વસ્તુ બાય ડિફોલ્ટ પ્રોપર્ટીઝમાં આપેલી છે. ઇન કેસ તમારે આ જ વસ્તુ પ્રોગ્રામિંગ થ્રુ અચીવ કરવી હોય તો પણ પોસિબલ છે. સો અહીં બે બટન લેવાના છે, એક હાઇડ નામનું અને એક શો નામનું. હવે જે આ બટન બનાવેલા છે અને એક લેબલ છે તો આના ક્રિએટ કરવા પડશે આઉટલેટ અને ઓબ્જેક્ટ્સ. સિમ્પલ વર્ડ્સમાં કહું તો તમારે જેની પ્રોપર્ટીઝ યુઝ કરવી છે એની ક્રિએટ કરવાની રહેશે આઉટલેટ, અને જેની તમારે ક્લિક ઇવેન્ટ જનરેટ કરવી છે કે કોઈ પણ ઇવેન્ટ જનરેટ કરવી છે એની ક્રિએટ કરવાની રહેશે આ એક્શન. હવે બીજું કંઈ જ નથી કરવાનું આની અંદર. એની જે રિસ્પેક્ટિવ કોડિંગની ફાઇલ છે આની અંદર આપણે વ્યૂ controller.swift નામની ફાઇલ છે એ ફાઇલ ઓપન કરવાની છે. જસ્ટ રાઈટ ક્લિક કરી અને એને ખેંચીને વ્યૂ કંટ્રોલર વાળી ફાઇલમાં લઈ જવાનું છે જેથી કરીને આઉટલેટ અને એક્શન બંને ક્રિએટ થઈ જાય. સો આઉટલેટની અંદર આપણે લેબલની આઉટલેટ ક્રિએટ કરી દીધી છે અને હવે ક્રિએટ કરશું એક્શન. સો બટન છે તો બટનની પ્રોપર્ટીઝ પણ એક્સેસ કરી શકીએ અને એની ક્લિક ઇવેન્ટ પણ જનરેટ કરી શકીએ. તો આપણે અહીંયા બે ઓપ્શન મળે છે, એક મળે છે એક્શન અને એક મળે છે આઉટલેટ. અહીંયાથી આપણે સિલેક્ટ કરવાનું છે. આપણે એની પ્રોપર્ટી નથી યુઝ કરવી એટલા માટે આપણે લઈશું અહીંયાથી એક્શન. એક્શન થઈ જશે બંને પ્રોપર્ટીની, એટલે કે હાઇડ બટનની અને શો બટનની. એક્શન ક્રિએટ થઈ ગયા પછી હવે આપણે કામ કરવાનું છે લેબલ ઉપર. સો લેબલ ઉપર કામ કરવા માટે આપણે ફર્સ્ટ ઓફ ઓલ જઈશું કોડિંગ ફાઇલની અંદર. આપણે ક્રિએટ કરી છે માય લેબલ નામની આઉટલેટ અને શો બટન અને હાઇડ બટનની બંનેની એક્શન. સો ફર્સ્ટ ઓફ ઓલ હાઇડ બટનની અંદર કામ કરીએ છીએ. હાઇડ બટનમાં લેબલ હાઇડ થવું જોઈએ તો લેબલનું નામ છે માય લેબલ. સો લખીશું માય લેબલ ડોટ is hidden. is hidden પ્રોપર્ટી છે કે જે હાઇડ કરવા માટે હેલ્પફુલ થશે ને ત્યાં આપીશું boolean વેલ્યુ એટલે કે ટ્રુ. રાઈટ, સેમ વસ્તુ શો બટનમાં કામ કરવાની છે. લેબલ છે એ શો થવું જોઈએ. જો આમાં ટ્રુ હોય હાઇડમાં તો ઓલામાં શું હશે? ફોલ્સ હશે. સો માય લેબલ ડોટ is hidden equal to false. થઈ ગઈ આપણી એપ્લિકેશન ક્રિએટ. બહુ જ ઈઝી છે, કાંઈ જ આમાં અઘરું નથી. ખાલી ઘટે છે તો તમારા પ્રયત્ન. આ જ વસ્તુને આપણે રન કરવાની છે. સો રન કરીએ છીએ. તમારી સામે એક આઈફોન આવી ગયો છે. આ મારા તરફથી તમને બધાને ગિફ્ટ છે. સાથે સાથે ભગા તને પણ આ મારી ગિફ્ટ. રન થાય છે. રન થાય ત્યાં સુધી થોડો પેશન્સ જોશે. ફર્સ્ટ ટાઈમ ક્રિએટ કરીએ છીએ એટલા માટે. સો ફર્સ્ટ ટાઈમ આપણું આઉટપુટ જોઈ શકીએ છીએ આપણે. આઉટપુટની સો ફર્સ્ટ ટાઈમ આમાં લિંક નથી થયું એટલે વન્સ અગેન આપણે એને રિપીટ કરીએ. ઓકે, જસ્ટ અ મિનિટ. આપણી એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ ગઈ અને આ આવી ગયા આપણા કંટ્રોલ. આઈ એમ જસ્ટ ક્લિકિંગ ઓન ધ હાઇડ બટન તો બટન હાઇડ થઈ જાય છે અને જો હું શો બટન ઉપર ક્લિક કરીશ તો બટન શો થઈ જશે. હાઇડ, શો, ઈઝી છે. હવે તમને કોઈ પણ પ્રશ્ન હોય કે કોઈ મૂંઝવણ હોય તો એ પૂછી શકો છો. મને આ એક્શન કે આઉટલેટ ઈ ન ખબર પડી અને સાહેબ બે વચ્ચે તફાવત ન ખબર પડી. જો બગા ક્યારેય પણ
કોઈની ઇવેન્ટ ક્રિએટ કરવી હોય, જેમ કે બટન ક્લિક થાય ત્યારે મારે સ્પેસિફિક ટાસ્ક પરફોર્મ કરાવવો છે, જેમ કે સાઇન અપ નું બટન હોય તો સાઇન અપ થવું જોઈએ, તો આવા કેસની અંદર જેની પણ મારે ક્લિક ઇવેન્ટ જનરેટ કરવી છે કે ગમે તે ટાઈપની ઇવેન્ટ જનરેટ કરવી છે, આવા કેસની અંદર મારે યુઝ કરવાનું થાય એક્શન. અને હવે વાત કરીએ પ્રોપર્ટીઝની, તો પ્રોપર્ટીઝ એટલે સિમ્પલ વર્ડ્સમાં કહીએ તો વેરિયેબલ કે ઓબ્જેક્ટ્સ. સપોઝ મારે લેબલ ને હાઇડ શો કરવું હતું તો મેં લેબલની પ્રોપર્ટી ક્રિએટ કરી હતી. પ્રોપર્ટી ક્રિએટ કરવા માટે આપણી પાસે વર્ડ છે આઉટલેટ. આઈ હોપ કે હવે તને આ વસ્તુ ક્લિયર થઈ ગઈ હશે. આશા રાખું છું કે તમને આ વિડિયો ફ્રૂટફુલ અને ઉપયોગી થયો હશે. જો આવા જ નવા વિડિયો આવતા જ રહેવાના છે, સો એના માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Don't forget to like the video, share the channel and subscribe the channel. Thank you so much.